કોઈ આવે મારો દરવાજો ખખડાવે અને હું પાછી પાની કરું તો હું ચારણ ન કહેવા. આવી જેની જીભાન અને જેનું જીવન હતું યાર, એ ચહેરો હજી મને યાદ છે. એવું છેલ્લે એપોલોમાં આવ્યો હોસ્પિટલમાં, એ ભોળપણ વાળો ચહેરો હજી હું નથી ભૂલ્યો. થઈ મને ક્યારેક ગૌરવ થાય કે આવા બાપના ઘરે જ આવા દીકરા થાય. સુપાત્ર મેળવવા માટે સાહેબ ફળિયા તૈયાર કરવા પડે. રામની 32મી પેઢી. આમ તો સૂર્યવંશી રાજાની વાત કરું ટૂંકમાં સાહેબ, બહુ જાજા પ્રસંગો તો નહીં બોલી એકું, સમય નથી. પણ 32મી પેઢી ત્રિશુંગ રાજાના દીકરા જાડેજા સાહેબ, એનું નામ હરિચંદ્ર રાજા, એના બાપુ ત્રિશુંગ રાજા હતા. સૂર્યવંશી રાજા રામની પેઢી. એ ભરી બજારમાં વેચાઈ ગયા. સોમાન માટે રઘુકુલી રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. ત્રિશુંગ રાજાના દીકરા રામની 32મી પેઢી દવે સાહેબ ભરી બજારમાં વેચાઈ ગયા. આ બાજુ પોતાના દીકરાને સરપડસ થાય કથા જાણો છો, એ સમસાને લાવ્યા અને કીધું અગ્નિદા દેવાનો છે. ત્યારે કીધું કે પૈસા આપો, દાણ લીધા વિના દાગ નો દેવા દઉં. આપો પૈસા કે નથી, કે આપણો દીકરો છે. તારામતીએ કીધું કે વાત સાચી, દીકરો ભલે આપણો હોય પણ હું વેચાઈ ગયેલો છું. અટાણે એવો અયોધ્યાનો રાજા નથી, હું તો હરાજીમાં વેચાઈ ગયો છું. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. સાહેબ જીવનમાં કીર્તિ એની જ હોય એથિક્સ ને પકડી રાખે, પોતાના વિચારોની સાથે જીવવા વાળો માણસ. સમય છે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂટા યહી ધનુષ યહી બાણ. પણ હું નો આપું, નો અગ્નિદા દેવા દઉં. ધૈરાજભાઈ 1 કલાક 2 કલાક 5 કલાક પોતાના દીકરાનું મળદું પડ્યું રહ્યું, અગ્નિદા નો આપ્યો. આ ભગવાન જોવે કે આહા આટલી આ સત્યની આટલી પરાકાષ્ઠા. એક પોતાનો દીકરો ની શમશાન માં લાશ પડી હોય અને બાપ એને અગ્નિદા નો આપે. કોઈ તમારા દીકરાને થપ્પડ મારે, સવારે તમે બાયું ચડાવવા માંડો કે મારા દીકરાને કોઈ થપ્પડ મારી દીધી, મારા દીકરાને આમ કીધું. પંડનો દીકરો મળતું પડ્યું તું મેદાનમાં અને સાહેબ અગ્નિદા નથી દેતો. આ ભગવાને જોયું પછી રહેવાનું નહીં, હવે મારાથી નહીં રહેવાય. આની પેઢીઓમાં આવવું પડે ને પછી સાહેબ એક પછી એક ભગીરથ રાજા લઈ લ્યો, સગર રાજા લઈ લ્યો, એક એક પેઢીઓની વાત તો પછી કરું. પણ હું ન ભૂલતો આવું તો 64મી પેઢીએ સૂર્યવંશી રાજામાં રામ આવ્યા. શું કામ? એના બાપ દાદાએ ફળી આવ્યા ઉજળા રાખ્યા હતા. એમાં ફળિયું એવું ઉજળું છે એટલે બોલવાનું મન થાય. હાલી અસુર લાડવા મેદાન માથ માંડી પલાણ ઘોડા કોના કામ હાડ ગાડી ઢાળ્યું બોલે બોલે